श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद, श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। प्रभु जी। यस यस प्रभु जी, दंडवत प्रणाम અને ખૂબ ખૂબ સ્વાગત છે. યસ, જિગ્નેશ પ્રભુને પણ કોહોસ્ટ બનાવી દઉં છું. જિગ્નેશ પ્રભુ, યસ, આઈ ગોટ હિમ. હરે કૃષ્ણ પ્રભુ, વેલકમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। तो શું અર્થ છે? આ અર્થનો વિલાસ વિસ્ફુતે પ્રભુ. हरे कृष्ण प्रभुजी. હરે કૃષ્ણ. નિત્યમ ભાગવત સેવા એટલે રેગ્યુલર ડેલી આપણે ભાગવત નું સેવન કરવું જોઈએ, એનાથી નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય છે. હરિ બોલ, હરિ બોલ. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે અને બધું જ અભદ્ર કલ્યાણ સુખ દૂર થાય છે. યસ, વી આર ઓન શ્લોકા નંબર 11 છે ને પ્રભુ? 15મો કેમ આવે? હા, 11 છે. જિગ્નેશ પ્રભુજી કરે છે શેર. અચ્છા અચ્છા. સ્ક્રીન દેખાય છે ને પ્રભુજી? દેખાય છે. So we recite Srimad Bhagavatam પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 11. પાંડુપુત્રાનુપાસીના પ્રશ્રય પ્રેમ સંગતા વ્યાચષ્ટાનુરાગાશ્ચૈ ધીભૂતેન ચક્ષુષા પાંડુપુત્રાનુપાસીના
आश्रय प्रेम संगतान अभ्याचष्टानुरागाश्चैर् अंधीभूतेन चक्षुषा यस प्रभु जी पांडुपुत्रानुपासीनान् तस्य प्रेम संगतान् अभ्याचष्टानुरागाश्चैर् अंधिभूतेन चक्षुषा पांडुपुत्रानुपासीनान् प्रश्रय प्रेम संगतान् अंधिभूतेन चक्षुषा पांडुपुत्रानुपासीनान् प्रश्रय प्रेम संगतान् अभ्यचष्टानुरागास्वेर् अंधिभूतेन चक्षुषा બાબુજી મને શોખ નથી આવતા મોટા અક્ષર વાળા હું કેવી રીતે બોલીશ હા હમણાં કંઈક હું ટ્રાય કરું છું માતાજી હે ને મીનવાઇલ બીજાને બોલી જવા દો લેટ પ્રભુજી ફિનિશ માતાજીનું સ્ટાર્ટ થાય ને ત્યાં સુધી ચાલુ કરશો હા पांडुपुत्रानुपासीनान् प्रश्रय प्रेम संगतान् अभ्याचष्टानुरागाश्रैर् अंधिभूतेन चक्षुषा पांडुपुत्रानुपासीनान् आश्रय प्रेम संगतान् अभयाचष्टानुरागास्ते अंधिभूतेन चक्षुषा
पाण्डुपुत्रानुपासीनान् पाण्डुपुत्रानुपासीनान् तय प्रेम संगतान् याचष्टानुरागाश्रैर् विभूतेन चक्षुषा पाण्डुपुत्रानुपासेनान् पाण्डुपुत्रानुपासीनान् प्रश्रय प्रेम संगतान् अभ्याचष्टानुरागाश्रय अन्धिभूतेन चक्षुषा पाण्डुपुत्रानुपासीनान् प्रश्नय प्रेम संगतान् प्रेम संगतान् अभ्याचष्टानुरागाश्चैर् अन्धिभूतेन चक्षुषा पाण्डुपुत्रानुपासीनान् प्रश्रय प्रेम संगतान् अभ्याचष्टानुरागाश्रैरन्धिभूतेन चक्षुषा पाण्डुपुत्रानुपासीनान् प्रश्रय प्रेम संगतान् अभ्याचष्टानुरागाश्रैरन्धिभूतेन चक्षुषा पाण्डुपुत्रानुपासीनान् प्रश्रय प्रेम संगतान् अभ्याचष्टानुरागाश्रयाधिभूतेन चक्षुषा चक्षुषा प्रेम संगतान् अभ्याचष्टानुरागाश्रैरन्धिभूतेन चक्षुषा चक्षुषा पाण्डुपुत्रानुपासीनान् प्रश्रय प्रेम संगतान्
ગુજરાતી ચક્ષુષા પાંડુપુત્રાનુપાસીનાન કૃષ્ણય પ્રેમ સંગતાન અભ્યાસષ્ટાનુરાગાશ્રેદીભૂતેન ચક્ષુષઃ પાંડુપુત્રાનુપાસીનાન પ્રશય પ્રેમ સંગતાન અભ્યાસષ્ટાનુરાગાશ્રૈર અંધીભૂતેન ચક્ષુષા પાંડુપુત્રાનુપાસીનાન પ્રશ્ય પ્રેમ પ્રસય પ્રેમ સંગતા પાંડુપુત્રાનુપાસીનાન પ્રશ્રય પ્રેમ સંગતાન અભ્યાસષ્ટાનુરાગાશ્રૈર અંધીભૂતેન ચક્ષુષા ચારુલતા માતાજીએ બોલાવ્યું? બાકી છે. તો સ્ક્રીન શેર કર્યું છે? મને તો સ્ક્રીન નથી દેખાતી. હવે નહીં થાય ડોક્ટર, નહીં થાય હવે. સ્પંજ કરો. ચારુલતા માતાજીને આઈ થિંક શી ઇઝ બિઝી. હરે કૃષ્ણ. ડોક્ટર આવી ગયા. ઓકે ડન. ચાલો, લેટ અસ સ્ટાર્ટ વિથ ધ શબ્દાર્થ. બહુ અદ્ભુત શ્લોકોમાં આપણે જઈ રહ્યા છીએ. ગઈકાલે વાત થઈ હતી એમ ભીષ્મ સ્તુતિની તૈયારી છે અને એના માટેના આ બધા શ્લોકો છે. પાંડુ મહારાજ યુધિષ્ઠિર અને તેમના ભાઈઓના સ્વર્ગસ્થ પિતા. પુત્રાના પુત્રો. ઉપાસીનાન શાંતિથી પાસે બેઠેલા. પ્રશ્રયઃ અભિભૂત થયેલા. પ્રેમની લાગણીથી. સંગતાન પ્રાપ્ત કરીને. અભ્યાચષ્ટ અભિનંદન આપ્યા, ધન્યવાદ આપ્યા. અનુરાગ લાગણી પૂર્વક. અશ્રૈહી આનંદાશ્રુથી. અંધીભૂતેન આવેશમાં આવીને. ચક્ષુષા આંખોથી. અનુવાદ મહારાજ પાંડુના પુત્રો પાસે જ શાંતિથી બેઠા હતા. તેઓ પોતાના મરણોન્મુખ પિતામહ પ્રત્યેના પ્રેમથી ગદગદિત હતા. આ જોઈને ભીષ્મદેવે તેમને લાગણી સભર ધન્યવાદ આપ્યા. તેમની આંખોમાં આનંદના અશ્રુ હતા, કારણ કે તેઓ પ્રેમથી ઉભરાતા હતા. યસ, લલિત કુમાર પ્રભુ વાંચો. હરે કૃષ્ણ. ભાવાર્થ ભાઈ શ્રી કૃષ્ણ કૃપા મૂર્તિ શ્રી શ્રીમદ અભયચરણાનંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. જ્યારે મહારાજ પાંડુ મૃત્યુ પામ્યા ત્યારે તેમના બધા પુત્રો તો બાળકો હતા અને સ્વાભાવિક રીતે જ રાજકુટુંબના વડીલો ખાસ કરીને ભીષ્મદેવની સ્નેહ સંભાળમાં ઉછર્યા હતા. ત્યાર પછી પાંડવો જ્યારે ઉંમરલાયક થયા ત્યારે લુચ્ચા દુર્યોધન અને
દૃષ્ટિની ચોટકીએ તેમને છેતર્યા હતા. પાંડવો નિર્દોષ હતા અને બિનજરૂરી રીતે તેમને હેરાન કરવામાં આવતા હતા. તે જાણતા હોવા છતાં રાજકીય કારણોસર ભીષ્મદેવ તેમનો પક્ષ લઈ શકેલા નહીં. તેમના જીવનના અંતિમ તબક્કે મહારાજ યુધિષ્ઠિરની આગેવાનીમાં શ્રેષ્ઠ પદે પહોંચેલા પોતાના પૌત્રોને પોતાની નજીકમાં નમ્રતાપૂર્વક બેઠેલા જોયા ત્યારે આ મહાન યોદ્ધા પિતામહ પોતાની આંખોમાંથી સહજપણે વહી જતા પ્રેમના આંસુને ખાળી શક્યા નહીં. પોતાના ખૂબ પવિત્ર પૌત્રોને વેઠવા પડેલા આકરા દુઃખો તેમને યાદ આવ્યા. અલબત્ત દુર્યોધનના સ્થાને યુધિષ્ઠિર ગાદીનસીન થયા હતા, તેથી તેઓ સૌથી વધારે સંતુષ્ટ હતા અને તેથી ભીષ્મદેવ તેમને ધન્યવાદ આપવા લાગ્યા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ લલિત કુમાર પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. અવાજ આવે છે પ્રભુજી? હવે નથી આવતો અવાજ. નેટવર્ક હરે કૃષ્ણ. પ્રભુજી લેફ્ટ થઈ ગયા છે એટલે આપણે 12મો લઈ લઈએ. અત્યારે એમને નેટવર્ક નો ઇશ્યુ છે, બરાબર? એટલે સમજૂતી પછી એવું હશે તો કાલે લઈ લઈશું. જિગ્નેશ પ્રભુજી 12મો શેર કરજો ને, અને મોટા અક્ષરમાં હોય તો એ કરી દો. વાંધો નહીં પ્રભુજી, વાંધો નહીં. હેલો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હા, ધેટ્સ રાઈટ ડિસિઝન આઈ થિંક. ચલો 12મો લઈ લઈએ. બધા 12મો બોલી નાખે ને પછી we can conclude and then tomorrow we'll discuss these two together. બરાબર ને? ઓકે. અહો કષ્ટમહો ન્યાયમ યદ્યુયમ ધર્મનંદનઃ. અહો કષ્ટમહો ન્યાયમ जीवितुं नार्थः क्लिष्टं विप्रधर्मार्थिताशयः. जीवितुं नार्थः क्लिष्टं विप्रधर्मार्थिताशयः. अहो कष्टमहो न्यायं यद्युयं धर्मनन्दना.
अहो कष्टमहोन्यायं जीवितुं नार्थः क्लिष्टं विप्रधर्माच्युताश्रया आश्रयः अहो कष्टमहोन्यायं यद्यूयं धर्मनन्दना जीवितुं नार्थक्लिष्टं विप्रधर्माच्युताश्रया अहो कष्टम अहो महोन्यायं युधम धर्मसंनंदना जीवितुं नार्थ क्लिष्टं विप्रधर्माच्युताश्रयः धर्माच्युताश्रयः अहो कष्टमहोन्यायं अद्युमा धर्मनन्दनाः जीवितुं नाहर्थ क्लिष्टं विप्रधर्माच्युताश्रयाः अहो कष्टम अहो अन्यायं यदूयं धर्मनन्दनः जीवितुं नार्हत क्लिष्टं विप्रधर्माच्युताश्रयः अहो कष्टम अहो न्यायम अद्वयं धर्मनंदनाः जीवितं नाहर्थ क्लिष्टं विप्रधर्माच्युत आश्रयः जीवितुं नाहर्थ क्लिष्टं विप्रधर्माच्युताश्रयाः अहो कष्टमहो न्यायं यद्यूयं धर्मनन्दनः अहो कष्टमहो जीवितुं नाहर्थ क्लिष्टं विप्रधर्माच्युताश्रयाः अहो कष्टमहो न्यायं यद्यूयं धर्मनन्दनः जीवितुं नाहर्थ क्लिष्टं विप्रधर्माच्युताश्रयः अहो कष्टम अहो न्यायं यद्यूयं धर्मनन्दनः अहो कष्टमहो न्यायं जीवितुं नार्हत क्लिष्टं विप्रधर्माच्युताश्रयः जीवितुं नाहर्थ क्लिष्टं विप्रधर्माच्युताश्रयः अहो कष्टमहो न्यायं यद्यूयं धर्मनन्दनः
અહો ધર્મ ન્યાયમ ધર્મનંદનઃ जीवितुं नार्हथ क्लिष्टं विप्रधर्माच्युताश्रयः जीवितुं नाहर्क्लिष्टं विप्रधर्माच्युताश्रयः अहो कष्टम अहो न्यायम यद्यूयम धर्मनंदनः अहो कष्टम अहो न्यायं धर्मनंदनः जीवितुं नार्हथ क्लिष्टं विप्रधर्माच्युताश्रयः जीवितुं नाहर्क्लिष्टं विप्रधर्माच्युताश्रयः अहो कष्टो अहो अन्यायं यद्यूयं धर्मनन्दनाः अहो कष्टम अहो न्यायं धर्मनंदनः जीवितुं नाहर्थक्लिष्टं विप्रधर्माच्युताश्रयः जीवितुं नाहर्क्लिष्टं विप्रधर्माच्युताश्रयः न्यायम માતાજી બોલે છે મને પ્રભુમાં શ્લોક જ નથી દેખાતો સ્ક્રીન તો મોટી શેર કરેલી જ છે હા સ્ક્રીન શેર કરેલી છે પણ નથી આવતું આમાં નેટવર્ક ઇશ્યુ હશે નેટવર્ક હશે શિવ નેટવર્ક બી છે બધું જ છે અહીંયા અહો કષ્ટમો ન્યાયમ યદ્યુયમ ધર્મનંદનઃ અહો કષ્ટમ અહો ન્યાયમ ધર્મનંદનઃ જીવિતુમ નાર્હથ ક્લિષ્ટં વિપ્રધર્માચ્યુતાશ્રયઃ जीवितुं नाहर्क्लिष्टं विप्रधर्माच्युताश्रयः अहो कष्टमो न्यायं धर्मनंदनः अहो कष्टम अहो न्यायं धर्मनंदनः जीवितुं नाहर्क्लिष्टं विप्रधर्माच्युताश्रयः जीवितुं नाहर्क्लिष्टं विप्रधर्माच्युताश्रयः પ્રભુજી અર્થવાળું લઈ લેજો શબ્દાર્થ ને એ મારા વાળી ટ્રાય કરો ને સોફી શબ્દાર્થ લઈ લઈશું શ્લોક બતાવો અહો અરે અહો अरे કષ્ટમ કેવા મહા દુઃખો કષ્ટમ કેવા મહાદુઃખો અહો અરે અહો અન્યાયમ કેવા ભયંકર અન્યાયો અન્યાયમ કેવા ભયંકર અન્યાયો યત કારણ કે યુયમ તમે બધા સજ્જનો ધર્મનંદનઃ સાક્ષાત ધર્મના પુત્રો ધર્મના પુત્રો જીવિતુમ જીવતા રહેવા માટે જીવતા રહેવા માટે ના કદી નહીં કદી નહીં અર્હત લાયક છો ક્લિષ્ટમ યાતના વિપ્ર બ્રાહ્મણો ધર્મ ધર્મ અચ્યુત ભગવાન ભગવાન
આશ્રયઃ આશ્રય રહેલા આશ્રયઃ આશ્રય રહેલા આશ્રય રહેલા. ભીષ્મદેવે કહ્યું, અરે સાક્ષાત ધર્મના પુત્રો હોવાને લીધે તમે ધર્માત્માઓ એ કેવા ભયંકર દુઃખ અને કેવા ભયંકર અન્યાયો સહન કર્યા છે. આવી યાતનાઓમાં તમે જીવતા રહી શકવાને શક્તિમાન ન હતા, પણ તમને બ્રાહ્મણો, ભગવાન અને ધર્મનું રક્ષણ મળેલું હતું. શોભા માતાજી લઈ લેજો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદની જય. કુરુક્ષેત્રના યુદ્ધમાં થયેલા મહાસંહારથી મહારાજ યુધિષ્ઠિર ક્ષુબ્ધ હતા. ભીષ્મદેવ આ સમજી શક્યા હતા અને તેથી પહેલા તેઓ મહારાજ યુધિષ્ઠિરની ભયંકર યાતનાઓ વિશે બોલ્યા. માત્ર અન્યાય કરીને જ તેમને મુશ્કેલીમાં મૂકવામાં આવ્યા હતા અને કુરુક્ષેત્રનું યુદ્ધ આ અન્યાયનો સામનો કરવા માટે જ લડાયું હતું. તેથી આ મહાસંહારનો તેમનો શોક કરવો ન ઘટે. તેમને ખાસ તો એ કહેવાનું હતું કે તેમને બ્રાહ્મણો, ભગવાન અને ધર્મનું રક્ષણ હતું. જ્યાં સુધી આ ત્રણ મહત્વની બાબતોનું તેમને રક્ષણ મળતું હતું ત્યાં સુધી નિરાશ થવાનું કોઈ કારણ ન હતું. તેથી ભીષ્મદેવે મહારાજ યુધિષ્ઠિરને પોતાનો વિષાદ ખંખેરી નાખવાની હિંમત આપી. જ્યાં સુધી મનુષ્ય બ્રાહ્મણોના અને વૈષ્ણવોના માર્ગદર્શનમાં રહીને ધર્મના સિદ્ધાંતોને ચુસ્તપણે અનુસરીને ભગવાનની ઈચ્છાને વશ વર્તે છે ત્યાં સુધી જીવનમાં ભલે ગમે તેવી કસોટીરૂપ સંજોગો આવી પડે તો પણ તેને વિષાદનું કારણ રહેતું નથી. આ પરંપરાની એક મહાન સત્તા તરીકે ભીષ્મદેવ પાંડવોને આ વાત સમજાવવા માંગતા હતા. શ્રીલ પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભદ્રાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ.